नमस्कार, आप जो रहे आज न्यूज 18 गुजराती ने आपनी साथे हूं सुकृति। बुलेटिन की शुरुआत करिए महत्वना समाचार थी, तो बात करिए यूपी में अतीक अशरफ की हत्या बाद एलर्ट जारी कर देवामां यूपी ना केटलाक जिला में कलम 144 लागू कर देवाई छे। संवेदनशील विस्तारों में कॉम्बिंग करवामां आव्युं छे, अनेक विस्तारों में सुरक्षा पण वधारी देवामां आवी छे। आज बने मृतदेहों पोस्टमोर्टम करवामां आवशे। तो अतीक अशरफ की हत्या बाद एलर्ट जाहिर करायो छे। उत्तर प्रदेश में अनेक एवं विस्तारों से ज्यां सुरक्षा पण वधारी देवामां आवी छे, साथे ज अनेक विस्तारों में कलम 144 पण लागू कर देवामां आवी छे। गईकाले मोडी रात्रे जे अतीक की जे हत्या करवामां आवी त्यारबाद आ बंने भाईओनी हत्या कर्या बाद अतीक अने अशरफ की हत्या बाद जे एलर्ट जाहिर कर देवामां आव्युं छे, तमाम विस्तारों से त्यां कॉम्बिंग पण करवामां आवी रह्युं छे। जे संवेदनशील विस्तारों से त्यां कॉम्बिंग की प्रक्रिया हाथ धरवामां आवी छे। तो माफिया अतीक अहमद अने तेना भाई अशरफ की गत रात्रे उत्तर प्रदेश प्रयागराज में जाहिर में गोली मारी ने हत्या करवामां आवी। हत्यानी आ घटना प्रयागराज मेडिकल कॉलेज पास धुमानगंज पुलिस स्टेशन विस्तार में बनी थी। आ घटना ने अंजाम आपनारा त्रण गुनेगारों ने पुलिस कस्टडी में लीधा छे। अरुण मौर्य, शनी अने लवेश तिवारीए गोळीओ चलावी हती। आ घटना में एक कोंस्टेबल ने पण इजा थई छे। पुलिस ने अतीक अने अशरफना मृतदेह पासेथी एक पिस्तोल पण मळी आवी छे। नोंधनीय छे कि उमेशपाल मर्डर केस में पुलिस घणा दिवसोथी अतीक अहमद अने अशरफनी पूछपरछ करी रही हती। माफिया अतीकना पुत्र असदनु पण गुरुवारे ज एन्काउंटर करवामां आव्युं हतुं। अतीकनी जाहेरमां हत्या थता ज नासभाग मची गई हती। हथियारोथी 10 जेटला राउंड फायरिंग पण करवामां आव्या हता। अने हवे बात करिए डमी कांडनी। भावनगर डमी कांड में तपास तो दमदमाट, आरोपीओ ने झड़पी लेवा माटे पोलिस नी कवायत। भावनगर एसओजी, भावनगर एलसीबी अने फ्लो स्क्वॉड द्वारा आरोपीओ नी शोधखोळ अत्यारे पण शुरू छे। एसओजी, एलसीबी अने फ्लो स्क्वॉड नी 10 जेटली टीम द्वारा कामगीरी चालू छे। भावनगर शहर अने जिल्लाना ग्राम्य विस्तारमां पोलीसे गत रात्रि दरमियान पण शोधखोळ करी अगाउ झड़पायेला 4 आरोपीओना 22 एप्रिल सुधीना रिमांड मंजूर थया छे। अन्य 8 शख्सोनी पण अटकायत थई चुकी छे। 11 वर्षथी आजे समग्र कौभांड छे તે ચાલતું હતું। तो आ मुद्दे वधु जानकारी साथे संवाददाता मयूर जोड़ाई गया छे, तेमनी पासेथी माहिती मेळवीशुं। मयूर, जे प्रकारे वात करीए भावनगरनो जे डबी उम्मीदवारनो जे कांड हतो, वधु 8 लोकोने अटकायत करवामां आवी छे, शुं अपडेट मळी रही छे आ विषे हवे? जी बिल्कुल, भावनगर पोलीसे तपास हाथ धरेली हती। 4 आरोपीओना में जे छे ते 7 दिवसना रिमांड ए कोर्ट द्वारा मंजूर करवामां आवेला छे। तेमनी पूछपरछ समग्र रात्रि दरमियान करवामां आवेली हती। त्यारबाद भावनगर एसओजी, एलसीबीनी जे टीमो छे ते भावनगर जिल्लानी अंदर फरी रहेली हती, तपास करी रहेली हती। अने जे माहिती प्राप्त थाय छे ते अनुसार जे 10 जेटली स्क्वॉड तैयार करवामां आवेली हती, तेने अन्य आरोपीओने पण पकड़ी लीधेला छे। साथे बीजी एक माहिती पण सामे महत्वनी आवी रहेली छे, कराई पोलीस एकेडमी ना तार जे छे ते आ केसनी अंदर जोड़ायेला छे, ते प्रकारनी पण माहिती जे छे ते आवी रहेली छे। ने कराई पोलीस एकेडमीनी अंदर संजय पंड्या नामना आ जे व्यक्ति हाल ट्रेनिंग लई रहेला छे, ते अक्षय बारैया नामना जे उम्मेदवार हता तेनी डमी परीक्षा आपवा माटे वर्ष 2022 परीक्षा आपवा माटे तेओ आवेला हता। क्लार्क एंड ऑफिस असिस्टंट वर्ग 3 आ परीक्षा हती ने ते परीक्षा आपवा माटे संजय पंड्या जे छे ते आवेला हता, ते प्रकारनी माहिती पण સામે આવી રહેલી છે। સાથે જ જો વાત કરવામાં આવે તો જે વિડિયોથી સમગ્ર મામલે युवराज सिंह पर छाटा उठेला छे बिपिन त्रिवेदी, आ बिपिन त्रिवेदी ने पण जे भावनगर पोलीस छे सत्तावार रीते स्टेटमेंट तेनू लई तेवी शक्यताओ ए देखाई रहेली छे। अने सूत्रों पासेथी माहिती जे प्राप्त थई रहेली छे तेनी अंदर पण ते माहिती सामे आवी रहेली छे कि बिपिन त्रिवेदीनું 164 અંતર્ગત નિવેદન એ ભાવનગર પોલીસ લઈ તેવી શક્યતાઓ હાલ લાગી રહેલી છે।
હવે જોવાનું એ રહેશે કે તપાસ કેવા પ્રકારની થાય છે અને બિપિન ત્રિવેદીએ જે આક્ષેપ કરેલા છે તે મામલે પોલીસ કેવા પ્રકારની તપાસ કરે છે. જો બિપિન ત્રિવેદી એ જે આક્ષેપ કરેલા છે તે મામલે પોલીસ તપાસ કરે તો ચોક્કસ યુવરાજસિંહ જાડેજા ઉપર આ જે પોલીસનો સકંજો છે તે મજબૂત થાય છે અને સીધા તાર તેમની સાથે જોડાય છે અને તેમને આ પ્રકરણની અંદર તેમની પણ સામે જે પોલીસ ફરિયાદ છે તે થઈ શકે છે. હવે જોવાનું એ રહે છે કે ક્યાં સુધીમાં બિપિન ત્રિવેદી જે છે તે પોલીસની ગિરફ્તમાં આવે છે, બિપિન ત્રિવેદીનું નિવેદન ક્યાં સુધીમાં લેવામાં આવે છે અને ત્યારબાદ યુવરાજસિંહ સુધી કઈ રીતે પહોંચવામાં આવે છે. પરંતુ જે સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થાય છે તે અનુસાર 164 અંતર્ગત બિપિન ત્રિવેદીનું જે સ્ટેટમેન્ટ છે તે ભાવનગર પોલીસ લેવાની તૈયારી કરી રહેલી છે અને તે માટે બિપિન ત્રિવેદીનો જે સંપર્ક છે તેને શોધવાનું કામ છે તે હાલ ભાવનગર પોલીસ કરી રહેલી છે. બિલકુલ મયુર, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો જે પ્રકારે વાત કરીએ ડમી કાંડમાં અત્યારે જે તપાસો ધમધમાટ છે તે કરવામાં આવ્યો છે, સાથે જ વાત કરીએ તો મોટો ખુલાસો પણ થયો છે. પોલીસની તાલીમ લઈ રહેલા યુવકે પરીક્ષા આપી તેવો ખુલાસો થયો છે. કરાઈ એકેડમીમાં તાલીમ લઈ રહ્યો છે આ યુવક, જેમ અમારા સંવાદદાતાએ જણાવ્યું હતું. ડમી ઉમેદવાર હાલ કરાઈમાં તાલીમ લઈ રહ્યો છે. જે તાર છે તે કરાઈ સુધી પહોંચ્યા છે. અક્ષર બારૈયાને બદલે સંજય પંડ્યાએ પરીક્ષા આપી હતી. 2022માં ક્લાર્ક ઓફિસ એસિસ્ટન્ટની પરીક્ષા તેણે આપી હતી તેવું સામે આવ્યું છે. ત્યારે હવે આ મોટો ખુલાસો ન્યૂઝ 18 ગુજરાતી પર આપ જોઈ રહ્યા છો. જાણકારી વધુ મેળવીશું સંવાદદાતા મયુર માકડિયા અમારી સાથે જોડાયેલા છે, તેમની પાસેથી માહિતી મેળવીએ. મયુર, જે પ્રકારે વાત કરી આપે જણાવ્યું હતું કે આ જે તાર છે હવે કરાઈ સુધી પહોંચ્યા છે અને તેમાં એક ખુલાસો પણ થયો છે, નામ પણ સામે આવ્યું છે, વધુ કેટલાક લોકો પણ તેમાં સામે આવ્યું છે કે તેવી પણ ક્યાંક શક્યતા જોવાઈ રહી છે. આ યુવક જે ઝડપાયો છે તેના વિશે જણાવશો. જી બિલકુલ, સંજય પંડ્યાનું જે નામ છે તે એફઆઈઆરની અંદર પણ નોંધવામાં આવેલું છે અને તે એફઆઈઆરની અંદર જે તેમનું એડ્રેસ છે તે કરાઈ પોલીસ એકેડમીનું આપવામાં આવેલું છે અને તે જ મામલે વધુ તપાસ કરતાં જાણવા મળેલું કે અક્ષય બારૈયા નામના યુવકની જે પરીક્ષા છે ક્લાર્કની તે પરીક્ષા આપવા માટે સંજય પંડ્યા એ ભાવનગર આવેલો હતો. ચાલુ ટ્રેનિંગ દરમિયાન તે પરીક્ષા આપવા માટે આવેલો હતો અને હવે તેને પણ આરોપી બનાવવામાં આવેલા છે. એટલે કે પોલીસની ટ્રેનિંગ લેતો જે યુવક છે તે પણ હવે આની અંદર જોડાયેલો છે. તેમના આ જે તાર છે તે જોડાયેલા છે અને તેની સામે પણ પોલીસ ફરિયાદ એ દાખલ કરવામાં આવેલી છે અને તેને આરોપી બનાવવામાં આવેલું છે. હવે જોવાનું એ રહેશે કે બીજા કયા કયા વિભાગના કર્મચારીઓ જે છે તે આ રીતે બોગસ ડમી પરીક્ષા પાસ કરી અને તેઓ સરકારી વ્યવસ્થાઓમાં ગોઠવાયેલા છે અને તેની સામે પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. ચોક્કસ અનેક નામ ખુલશે, જુદા જુદા વિભાગના નામો ખુલશે અને તે વિભાગના નામો ખુલવાની સાથે જ તે જે તે વિભાગ જે છે તે પણ કાયદેસરની કાર્યવાહી કરશે અને સાથે પોલીસ પણ કાયદેસરની કાર્યવાહી કરવાની છે. બિલકુલ મયુર, આભાર આપણું જાણકારી માટે. તો જે પ્રકારે સંવાદદાતા મયુર માકડિયાએ જાણકારી આપી છે, જે તાર છે તે કરાઈ સુધી પહોંચ્યા છે, એક યુવક છે તેથી આ તાલીમ પણ લઈ રહ્યો છે તેવી પણ જાણકારી મળી છે. ડમી ઉમેદવાર હાલ કરાઈમાં તાલીમ લઈ રહ્યો છે. પાટણમાં મોડી રાત્રે બેકાબુ કારે અકસ્માત સર્જ્યો. પાટણ હાઇવે વિસ્તાર પર આવેલ લીલીવાડી વિસ્તારમાં મોડી રાત્રે આ ઘટના બની. પૂર ઝડપે આવતી બેકાબુ કારે ગોગા મહારાજના મંદિર પાસે બાકડા પર બેઠેલા વૃદ્ધોને કચડ્યા હતા. બાકડા પર બેઠેલા 5 જેટલા વૃદ્ધોને ગંભીર ટક્કર મારી હતી. બેકાબુ કારની ટક્કરે એકનું મોત થયું છે તો અન્ય 4ને ગંભીર ઇજાઓ પહોંચી છે. અકસ્માતની ઘટના બાદ બેકાબુ કાર ચાલક ફરાર થઈ ગયો છે. આ અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો સ્થળ પર દોડી આવ્યા હતા અને પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. પાટણમાં જાણકારી મેળવી સંવાદદાતા અશરફ પાસેથી. અશરફ, હિટ એન્ડ રનની આ ઘટના શું હતી, વધુ જાણકારી શું આ વિશે? આપ્રીતિ, ચોક્કસથી જણાવી દઉં કે પાટણ ચાણસમાં આવેલ છે, જ્યાં મંદિર પર બાકડા પર 5 જેટલા વૃદ્ધો બેઠા હતા. તે સમયમાં આંખના પલકારાની ઘણી બોલેરો ગાડી જે કફલત રીતે ડ્રાઈવિંગ કરી હતી, તે ડ્રાઈવરે અચાનક જે વૃદ્ધો બેસી રહ્યા હતા તેને ટક્કર મારતા ઘટના સ્થળ પર જ એક વૃદ્ધનો મોત થઈ ગયો હતો. તો અન્યને ગંભીર ઇજાઓ થતા તેમને ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ત્યાં તેમને વધુ સારવારની જરૂર જણાતા અલગ અલગ અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ચોક્કસ કહીએ કે જે રીતે બોલેરો ચાલક છે તેની ગફલત ભરી ડ્રાઈવિંગને કારણે જે વૃદ્ધો વાર્તાલાપ કરી રહ્યા હતા આંદોલન, તો તેમને ખબર જ ન હતી એના આંખના પલકારાની પણ અકસ્માત સર્જીને જે બોલેરો ચાલક હતો તે ઘટના સ્થળ પરથી ફરાર થઈ જવા પામ્યો હતો. જોકે અકસ્માતના પગલે
સ્થાનિક લોકો સ્થળ પર દોડી આવ્યા હતા અને જે ઇજાગ્રસ્તો હતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ પણ સ્થળ પર પહોંચીને જે કાર ચાલક ફરાર થઈ ગયો હતો તેને પકડવાને ચક્રગતિમાં હાથ ધર્યો હતો. પણ ચોક્કસ કહીએ કે પાટણ જિલ્લામાં અવારનવાર આ જ રીતે અકસ્માતની ઘટના બનતી હોય છે અને નિર્દોષ જીવો ક્યાંક હોમાઈ રહ્યા છે, પરંતુ ચોક્કસ રીતે કોઈ કાર્યવાહી કરવાની જરૂર જણાય છે, કારણ કે ગફલત રીતે ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકો બેકાબુ આ જ રીતે અકસ્માત સર્જીને ફરાર થતા જણાય છે. પ્રીતિ. બિલકુલ અશરફ, આભાર આપનું જાણકારી માટે. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારનો એક વીડિયો સામે આવ્યો જેમાં કેટલાક સ્ટન્ટબાજ યુવકોના કારણે એક યુવતી ગંભીર રીતે દાઝી ગઈ. કેટલાક યુવકોએ જાહેર રસ્તા પર ફટાકડા ફોડીને સ્ટન્ટ કર્યા. ચાલુ કારમાંથી રોડ પર ફટાકડા ફેંકવામાં આવ્યા હતા, જેમાં એક ફટાકડો પાછળ આવતી યુવતી પર જઈને ફૂટ્યો. આ ફટાકડાને કારણે યુવતીને હાથ અને પેટના ભાગે દાઝી જવાથી ઇજા પહોંચી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. આ વીડિયો વસ્ત્રાલનો હોવાની ચર્ચાઓ છે. 15 દિવસ પહેલાની ઘટનામાં પોલીસમાં જાણવાજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે કાર્યવાહી કરવાની ખાતરી આપી છે, પણ કાર્યવાહી આગળ વધી ન હોવાથી વાત યુવતીના પિતાએ કરી છે. કારમાં સવાર યુવકો સગીર હોવાની ચર્ચા છે. ધોરણ 10ની પરીક્ષા પૂર્ણ થઈ ત્યારે આ ઉજવણીમાં સ્ટન્ટ કર્યો હોવાનું સામે આવ્યું છે. ચાલુ ગાડીએ ચાર ચાર બોમ્બ ભેગા કરી અંદરથી સળગાવી સળગાવી નાખવા માંડ્યા. એમાંથી એક બોમ્બ અમારા બેની મારીને મારી બેબીની વચ્ચે આવીને ફૂટ્યો. મારી બેબી પેટે અને હાથે દાઝી ગઈ છે. ત્યાંથી હું એને લઈને ગયો સીધો હોસ્પિટલ. મારી બેબી એ છોકરાને ઓળખતી હતી. એક છોકરો જે ગાડી ચલાવતો હતો એને એ ઓળખતી હતી. પોલીસ સ્ટેશને મેં ફરિયાદ લખાવી જાણવા દઉં. એમણે અમદાવાદ ધરણીધર દેરાસરમાં ચોરીની ઘટના સામે આવી છે. તસ્કરો પિત્તળના નળ જર્મન સિલ્વરની થાળીની ચોરી કરી અંદાજીત 10,000ની કિંમતના વાસણોની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા. ત્યારે વાસણા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. 4-1 દિવસ પહેલા થયેલી ચોરીના સીસીટીવી પણ સામે આવ્યા. આ સીસીટીવીમાં બે લોકો ચોરી કરતા કેદ થયા. રાજકોટ નજીક સરદારના રાજમહેલમાં ચોરી. તસ્કરો એન્ટીક ચીજ વસ્તુઓ ચોરી ગયા. દરબાર હોલની બારીનું કાચ તોડી અલગ અલગ 9 ધાતુઓની વસ્તુઓની ચોરી કરવામાં આવી છે. સિક્યુરિટી ગાર્ડ EIG ડેમ પોલીસ મથકમાં ફરિયાદ કરી છે. ₹66,000ની 9 એન્ટીક વસ્તુઓની ચોરીની તપાસ શરૂ કરવામાં આવી છે. તો ₹66,000ની કિંમતની 9 જેટલી એન્ટીક વસ્તુઓ છે જેની ચોરી કરવામાં આવી છે. રાજકોટ નજીક સરદારના રાજમહેલમાં ચોરી કરવામાં આવી. અરવલ્લી જિલ્લામાં કોરોનાથી મહિલાનું મોત થયું છે. ભિલોડાના વાંકાનીની 44 વર્ષીય મહિલાનું મોત થયું. ગત 10 એપ્રિલે કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. રિપોર્ટ પોઝિટિવ આવ્યાના 6 દિવસ બાદ આ મહિલાનું મોત થયું. આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી છે. તો મહાઠગ કિરણ પટેલના 3 દિવસના રિમાન્ડ મંજૂર થયા. કિરણ પટેલના વકીલે કિરણ પટેલ સામે થયેલી ફરિયાદ ખોટી અને પાયાવિહોણી ગણાવી. કિરણ પટેલને ફસાવવા ફરિયાદીએ પાયાવિહોણા આક્ષેપ કર્યા છે. ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની સાથે છેતરપિંડીનો આરોપ પણ કિરણ પટેલ પર લગાવવામાં આવ્યો છે. 18 એપ્રિલ મંગળવાર બપોરે 3 વાગ્યા સુધીના કિરણ પટેલના રિમાન્ડ મંજૂર થયા છે. કિરણભાઈએ ક્યારેય હયાત હોટલ બુક કરાવી નથી. કિરણભાઈએ ક્યારેય કોઈને કીધું નથી. અને આ કામના જે ફરિયાદી છે એવું કહેવું છે કે હું અને કિરણભાઈ શ્રીનગર સાથે ગયેલા. શ્રીનગર લલિત હોટલમાં રોકાયા અને એર ટિકિટ કરાવી હતી. જે એર ટિકિટના મારા પૈસા પણ કિરણભાઈએ આપવાના છે, નહીં આપ્યા એ પ્રમાણેની ચીટિંગ કર્યા. મતલબની એ તદ્દન ઉપજાવી કાઢેલી ખોટી ફરિયાદ ક્રાઇમ બ્રાન્ચે નોંધી છે. આ બધી રજૂઆત મેં નામદાર કોર્ટમાં કરતા. નામદાર કોર્ટે જે 7 દિવસના રિમાન્ડ માંગ્યા હતા એમાં અંશત અરજી મંજૂર કરીને 2 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યો છે. દિલ્હીના સીએમ કેજરીવાલની મુશ્કેલીમાં વધારો. ગુજરાતમાં કેજરીવાલ વિરુદ્ધ માનહાનીનો કેસ નોંધાયો છે. ગુજરાત યુનિવર્સિટીએ કેજરીવાલ સામે માનહાનીનો કેસ કર્યો. યુનિવર્સિટીની છબી ખરાબ કરવાના પ્રયાસને લઈને આ ફરિયાદ નોંધાઈ છે. પીએમ મોદીની ડિગ્રી મુદ્દે કેજરીવાલની મુશ્કેલીમાં વધારો થયો. આપ સાંસદ સંજય સિંહ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. ગુજરાત યુનિવર્સિટીએ કેજરીવાલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી કોર્ટે બદનામીની અરજી અંગે પ્રક્રિયા પણ શરૂ કરી છે. કેજરીવાલે પીએમની ડિગ્રી મુદ્દે સવાલો ઉઠાવ્યા હતા. ડિગ્રી મામલે યુનિવર્સિટી સામે સવાલ ઉઠાવ્યા હતા. નોંધનીય છે કે ગુજરાત હાઈકોર્ટે પ્રધાનમંત્રીની ડિગ્રી માંગવાના કેસમાં કેજરીવાલને 25,000નો દંડ ફટકાર્યો હતો. બાદમાં 1 એપ્રિલે એક પ્રેસ કોન્ફરન્સમાં સંબોધન કરતા કેજરીવાલે જે કથનો કર્યા હતા તેને લઈને ગુજરાત યુનિવર્સિટીએ આ કેસ નોંધાવ્યો છે.
दूसरा प्रश्न जनता के मन में ये उठ रहा है कि डिग्री इसलिए नहीं दे रहे क्योंकि डिग्री हो सकता है फर्जी हो, डिग्री हो सकता है नकली हो। तो ये जनता के मन में कल के ऑर्डर के बाद बहुत सारे अफवाहों का बाजार गर्म है, बहुत सारे प्रश्न खड़े हो रहे हैं। और ये नहीं समझ में आता कि अगर प्रधानमंत्री जी दिल्ली विश्वविद्यालय से पढ़े, गुजरात विश्वविद्यालय से पढ़े, तो गुजरात विश्वविद्यालय को तो सेलिब्रेट करना चाहिए कि हमारा लड़का जो है वह देश का प्रधानमंत्री बन गया। दिल्ली विश्वविद्यालय को तो सेलिब्रेट करना चाहिए कि वो उनकी डिग्री को छुपाने की कोशिश कर रहे हैं। तो अमदावाद महानगरपालिका नो फूड विभाग नो चेकिंग नवरंगपुरा अंबिका दाळवडा सेंटर ने सील करवामां आव्यु। तेलमां टीपीसी नो प्रमाण वधु होवाने कारणे सील करवामां आव्यु छे। उपरांत न्यू लक्ष्मी चवाणा मार्ट तेमज वस्त्रालनी एबी नमकीन में पण भेळसेळ सामे आवी छे। 8 एप्रिल थी 14 एप्रिल सुधी 2,35,000 दंड वसूलायो छे। कुल 241 एकमों ने नोटिस आपवामां आवी छे। समाचारों में रोकाईशु एक ब्रेक माटे, अन्य समाचार आ ब्रेक बाद। नक्की थयुं हतुं अने ए डील पछी 55 लाख मां नक्की थई। एटलुं ज नहीं, બિપિનનો દાવો છે કે વધુ એક વખત પણ રૂપિયા આપવાની ડીલ થઈ હતી। વાત કરીને અંતે આવા તો 45 લાખમાં ડીલ નક્કી થઈ। બિપિનનો આરોપ છે કે રૂપિયા આપવા માટે પ્રદીપ અને જિગ્નેશ નામના વ્યક્તિએ થેલામાં પૈસા લઈને ઘનશ્યામ નામના વ્યક્તિને આપ્યા હતા। પોતે શા માટે આ ખુલાસો કરે છે તે અંગે બિપિનનું કહેવું છે કે તે 2018થી યુવરાજના સંપર્કમાં છે। પોતાના પુસ્તક અંગે યુવરાજે વિડીયો બનાવ્યો હતો અને યુવરાજ બિપિનના પુસ્તકનું પ્રમોશન પણ કરતા હતા। ડમીકાંડના તોડકાંડના આરોપીઓના નામ ન આપવા, પૈસા લીધા હોવાના આરોપો બાદ યુવરાજસિંહ સામે આવ્યા અને ખુલાસા કર્યા। યુવરાજે સ્વીકાર્યું કે હા, તે બિપિન ત્રિવેદીને 2018થી ઓળખે છે અને બિપિન ત્રિવેદીના કહેવા પ્રમાણે બેઠકો થઈ હોવાનો પણ સ્વીકાર છે। જોકે યુવરાજે સ્પષ્ટતા કરી કે એજન્ટો સાથેની મુલાકાતનો હેતુ સત્ય બહાર કાઢવાનો હતો અને તે જ વાતો જાણતા હતા તેની વિગતો હસમુખ પટેલને પણ આપતા હતા। એટલું જ નહીં, આ વાતો કઢાવીને જાહેર પણ કરતા હતા। યુવરાજ સ્પષ્ટતા કરી ચૂક્યા છે કે બેઠકમાં લેતી દેતી થઈ નહોતી, ફક્ત વાત થઈ હતી। યુવરાજે દાવો કર્યો કે તેને 40 લાખથી 2.5 કરોડ રૂપિયા સુધીની ઓફરો મળી હતી। એને ક્યાંક જે પણ પ્રકારનો આર્થિક વ્યવહારની વાત કરી રહ્યા છે એ આર્થિક વ્યવહાર એટલે કે લેતી દેતી કોઈ પ્રકારની થઈ નથી, એ વાત સ્પષ્ટ છે। યુવરાજે બિપિન ત્રિવેદી પર જ પ્રતિ આરોપ લગાવ્યો। તેમણે કહ્યું કે બિપિન ત્રિવેદી પોતાના સમાજના કેટલાક એજન્ટોને બચાવવા આ ષડયંત્ર રચી રહ્યા છે। આ જે પ્રકરણ છે એ પ્રકરણમાં પોતે છટકી જાય અથવા તો કોઈને કોઈ રીતે યુવરાજસિંહ ફસાઈ જાય અને એક ષડયંત્રના ભાગરૂપે આ બધું ચાલી રહ્યું છે। હું બહુ સ્પષ્ટતા સાથે કહું છું, મારી પાસે જે પણ બાબતો છે એ બાબતો મેં હંમેશા જગ જાહેર કરી છે। પોતાની પર થયેલા તોડકાંડના આરોપ અંગે યુવરાજે કહ્યું કે આ રાજકીય સામાજિક ષડયંત્ર છે અને બિપિન ત્રિવેદી સાથે મુલાકાત પણ એક ષડયંત્ર હતી। એ મુલાકાત અંગે મને શંકા પણ ગઈ હતી, જો કે આ રીતે ષડયંત્ર રચાશે તેવો મને ખ્યાલ નહોતો, એવું પણ તેમણે ઉમેર્યું। પૈસા લીધા હોવાના આક્ષેપ પર યુવરાજે કહ્યું કે તેણે એક પણ રૂપિયો લીધો નથી। સરકારી ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ, અસલી પરીક્ષાર્થીના બદલે નકલી ઉમેદવારે આપી પરીક્ષા। ભાવનગર પોલીસે મોટા ડમીકાંડ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે। આ કૌભાંડમાં 36 આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે, જ્યારે 4 આરોપીઓની ધરપકડ થઈ છે। ચોંકાવનારી વાત એ છે કે વર્ષ 2012થી 2023 સુધીના 11 વર્ષમાં આ કૌભાંડ આચરવામાં આવ્યું। આ કૌભાંડના એક આરોપીએ પોલીસને જે કબૂલાત આપી તે સાંભળી પોલીસ પણ ચોંકી ઉઠી। આરોપી મિલન ગુગાભાઈ બારૈયા 1-2 નહીં પણ 7-7 વખત ડમી ઉમેદવાર તરીકે પરીક્ષા આપી ચૂક્યો હતો। આરોપી મિલનના મતે તે શરદ પનોત અને પ્રકાશ ઉર્ફે પીકે દવેના કહેવાથી નોકરીનો સોદો કરતો અને તે માટે તેને મળતા 25,000 રૂપિયા એટલે કે ડમી કાંડમાં નકલી ઉમેદવાર પાસેથી 8-12 લાખ રૂપિયા મેળવ્યા હતા, જ્યારે જે ડમી તરીકે ઉમેદવાર પરીક્ષા આપતો તેને 25,000 રૂપિયા મળતા। વધુ આશ્ચર્યની વાત તો એ હતી કે આરોપી મિલને ધોરણ 10ની ધોરણ 12 સાયન્સ અને આર્ટ્સની અંગ્રેજીના પેપરની પણ ડમી તરીકે પરીક્ષા આપી દીધી છે। યુવાનોના ભવિષ્યના પાપીઓ અસલી ઉમેદવારની હોલ ટિકિટ અને આધાર કાર્ડ પરના ફોટોગ્રાફમાં ચેડા કરી તેની જગ્યાએ ડમી વ્યક્તિને બેસાડી પરીક્ષાઓ અપાવતા હતા। 11 વર્ષથી ચાલતા આ કૌભાંડમાં કેટલાય નકલી ઉમેદવારો હાલ સરકારી પદ પર બિરાજી પગાર પણ લઈ રહ્યા છે। અગાઉ યુવા નેતા યુવરાજે પણ પત્રકાર પરિષદ યોજીને
पशुधन निरीक्षक, लैब टेक्नीशियन, ग्राम सेवक जेवी परीक्षा में डमी उम्मीदवारों की विगतों जाहिर करी हती। राज्य में 3 दिवस बाद हजू पण वधशे गर्मी। 17 અને 18 એપ્રિલે અમદાવાદ માં યલો એલર્ટ। 2 દિવસ બાદ અમદાવાદીઓ માટે ભીષણ ગરમીનું એલર્ટ અપાયું છે। હવામાન વિભાગે કહ્યું છે કે 17 અને 18 એપ્રિલે અમદાવાદમાં ગરમીનું યલો એલર્ટ રહેશે। અમદાવાદ શહેરમાં હાલમાં 40ની આસપાસ ગરમીનો પારો પહોંચી ગયો છે, જો કે 2 દિવસ બાદ સૂરજદાદા અમદાવાદ આકાશમાં રૌદ્ર રૂપ ધારણ કરશે। ડે 4 દેર મે ગ્રેજ્યુઅલ રાઇઝ 102 ડિગ્રી સભી જગહ પર રાઇઝ હો જાયેંગે એન્ડ અમદાવાદ ભી દેખે છે અભી 40 ડિગ્રી એક્સપેક્ટ કરે આજ કલ ઉસકે બાદ 40। બ્રેક બાદ ફરી આપનું સ્વાગત છે। વડોદરાના આશવા રોડ સરદાર એસ્ટેટ પાસે મોડી રાત્રે ટ્રકમાં આગ લાગી। મધ્યરાત્રિએ આયસર ટ્રકમાં આગ લાગતા ગભરાટનો માહોલ સર્જાયો હતો, જો કે સ્થાનિક અને ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લેવાઈ છે। આગ લાગવાનું કારણ અકબંધ છે। વડોદરાના ભાયલી વિસ્તારમાં પતિ અને પત્નીનો આત્મહત્યાનો પ્રયાસ કર્યો। આશરે 21 વર્ષીય પત્નીએ દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હતી, તો પત્નીને જોઈને પતિએ તીક્ષ્ણ હથિયાર વડે પોતાના ગળા પર ઘા કરીને આત્મહત્યાનો પ્રયત્ન કર્યો, ત્યારે પત્નીનું ઘટનાસ્થળે જ મોત નિપજ્યું હતું। તો પતિની સારવાર અર્થે 108 મારફતે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા। આ સમગ્ર મામલે પોલીસનો સ્ટાફ ઘટનાસ્થળે પહોંચી આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી। ગુજરાતી સિનેમા જગતના વિકાસ સાથે હવે ગુજરાતી ફિલ્મમાં પણ લોકો રૂચિ દાખવતા જોવા મળે છે। તેવામાં 28 એપ્રિલે રિલીઝ થનારી ગુજરાતી ફિલ્મ શુભયાત્રાના પ્રમોશનની શરૂઆત થઈ ગઈ છે। શુભયાત્રાના પ્રમોશનની શરૂઆતથી અભિનેતા મલ્હાર ઠાકર અને મોનલ ગજ્જર અમદાવાદના ખાડિયા વિસ્તારમાં આવેલા વીજા હનુમાનના દર્શને પહોંચ્યા હતા। એક સપ્તાહ સુધી શુભયાત્રા ફિલ્મનું પ્રમોશન અમદાવાદ ઉપરાંત ગુજરાતના અલગ અલગ શહેરોમાં યોજાશે। 12 એપ્રિલે શુભયાત્રાનું ઓફિશિયલ ટ્રેલર રિલીઝ થયાની સાથે જ ગણતરીના કલાકોમાં ટ્રેન્ડિંગમાં આવ્યું હતું। લોકો શુભયાત્રા ફિલ્મને ખૂબ પ્રેમ આપશે તેવી એક્ટરે લાગણી વ્યક્ત કરી હતી। આ ફિલ્મનું ટ્રેલર અત્યારે ઓનલાઈન આવી ગયું છે, ઘણી બધી જગ્યાએ તમને જોવા પણ મળે, પણ એમાં માણસની જે એક ખેવના હોય છે પહોંચી જવાની, ગમે તેમ કરીને પહોંચી જવું, પણ એમાં કેટલી તકલીફો પડે છે અને કઈ રીતે માણસ એમાંથી બહાર નીકળે છે, આ મૂળ વાર્તા છે આ ફિલ્મની। મારિયા શકીલ અને ફિલ્મ કલાકાર શિલ્પા શેટ્ટીએ વારાણસીના નરપુરની પ્રાઇમરી સ્કૂલની મુલાકાત લીધી, જ્યાં તેમણે સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે સ્વચ્છતાની પાઠશાળાનું આયોજન કર્યું। ફિલ્મ કલાકાર શિલ્પા શેટ્ટીએ બાળકો સાથે સારા સ્વાસ્થ્ય માટે ગુડ હાઇજીનની વાત કરી। શિલ્પા શેટ્ટીએ પોતાના સંદેશમાં જણાવ્યું કે કેમ સ્વચ્છતા અને હાઇજીન સારા સ્વાસ્થ્ય માટે જરૂરી છે। I'm here with a very special teacher today. Shilpa has traveled all the way from Bombay to be with us in this Pathshala. Isse pehle main baki logon ko introduce karun. Shilpa Shetty, who has lived the mantra swasth raho mast raho. Lekin pehle ye bataiye ki Pathshala ki shuruaat ki jaye. Bilkul, aur jab bhi hum kisi bhi cheez ki shuruaat karte hain, शुभ काम में देरी नहीं होनी चाहिए और सबसे पहले भगवान का नाम लेते हैं। तो आज ऐसे करते हैं, हाथ ऊपर बच्चों, ओम सूर्याय नमः, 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 ओम श्री गणेशाय नमः। चलिए, बाथरूम क्यों साफ रखना चाहिए हमें? क्योंकि वो कीटाणु उसमें अगर कोई जा रहा है लैट्रिन करके वो नहीं बहा रहा है तो उससे कीटाणु हो रहा है और आदमी बहुत सारे बीमार हो जा रहे हैं। एग्जैक्टली। और अगर बीमार होता है बंदा तो क्या होता है? वो काम नहीं कर सकते थे और हम स्कूल नहीं आ पाएंगे। बिल्कुल। तो क्लीनलीनेस इज नॉट जस्ट इक्वल टू गॉडलीनेस, दैट्स समथिंग दैट वी लर्नड। जब हम स्कूल में थे तो हमको पढ़ाया जाता था और मैं हमेशा सोची थी ये क्या है, क्या पढ़ा रहे हैं हमें मॉरल साइंस में, क्लीनलीनेस इज इक्वल टू गॉडलीनेस, क्लीनलीनेस इज इक्वल टू हेल्थ। नाउ आई से दैट क्लीनलीनेस इज ऑल्सो इक्वल टू वेल्थ। आई थिंक व्हेन वी से क्लीनलीनेस इज नेक्स्ट टू गॉडलीनेस, वी हैव टू ऑल्सो प्रैक्टिस इट एंड नॉट जस्ट प्रीच इट।
બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.